રબાડશે વિરખેત લાસા ઉડા કર્યું સાઉન્ડ તન મારી કાયા કરી સૌડા તન દીવે મારા પેટ સૌડ એકલી પુત્ર બોલે હું મર્યા પછી સૌડ તારી સેવાયું કોણ કરશે મારી વીજ મજાલી સાવડા દુનિયા માં ભગત મને મેણા બોલશે કે હીરિયા ખાંભલ્યા તારી સાવડ જેવો ધર્મ બેઠો હોય ને તારા ઘરે દીકરાની ખોજ પડી હોય અને તો તારી ભક્તિમાં ભૂલ્યું હોય અને કાં તો તારી સાવડ ને બુઢા પણ આવ્યું હોય તેથી હીરિયા ખાંભલ્યા મારી સાવડ ને ઠપકો દીધો માં પણ માં મને મેણું સાવડ હોય ખમાય ના આજ કયો પડ્યો તો સાવડો મારા હીરિયા ખાંભલાનો અપરાધ આજ મારી વેળાની ખબર કેમ લેવાનું આવી મારી સાવડા બીજો જવાબ સુરવી ક્યાં મારા ખાફલાના ગોળમાં બેઠા હોય તો સુરવીર સાંભળજો આવી જાઓ મારા પૂરા બાપા જેવા સુરવીર આવી જાઓ મારા દેવા બાપા હાથમાં કેડિયો એ ગાયું સરાવી દે ઓલા ખાંભલાના કોળમાં મારા લીંબા બાપા સુરવી અરે મને જાગીને દેજો મારા સુરવીર દાતાર જવાબ આયા મારા હુરા બાપાને યાદ કરાય મારા લીંબા બાપાને યાદ કરાય હો બાપ હુરા બાપુ છે પાળિયાદ વિહળા નાથના ભગત હતા હો બાપ
મારા હુરા બાપુ જો કે આયા પેલો સામકો હર પેલે રોજો મોડો પેલો સામકો હર મીર વિહર દયા જવાન રે પરસો ગાડેલ પીરનો હર દયા જવાન રે પરસો ગાડેલ પીરનો બાપુ તમારો પરિવાર છે ને તમારા પરિવારે આવો સમયો બનાવ્યો હોય અને મારા હોરા બાપુ જો આજ મારા રગિયાના કુળમાં જાગીને જવાબ ન દે તો તમારા ભાઈઓના ઠાકરનું ખોટું લાગે અને ત્યારે મારું વેળા આજ ગયા હોગા ગયો એ પીર વિહળ લે હું તારા મોરડા એ પીર વિહળ લે હું તારા મોરડા બાપુ બોલાવતા મારા ભાળિયાના ઠાકરના કહે બાપ અને જ્યારે કહે હું કે દાદા એ વિખડે કેતા વારું છૂટ્યું અને મારા હુરા ભગત ની વિનતી એ આવવાલા જેથી મારા આસરે અને દદી ઉતારા દીધા અને દદી કીધું હું બાપ હું કે એ પીરને રોજો ઘોડો ને પીળો સાપ પીરને રોજો ઘોડો ને પીળો સાપ પરિવાર બધો ભેગો થઈ હુરા બાપુ ના દીકરા છે હો બધા અહીંયા મારા હુરા બાપુ ના આરાધના કરીને કહેતા હોય ફેરી વિહળા નાથ ને હુરા બાપુ હું કે આજે મારા છોકરા તમારી વાટ જોવે છે ત્યારે હું કે બાપ એ ફેરી આવો તો દાંતણો દાડવે એ ફેરી આવો તો દાંતણો દાડવે ભગત ની જય હો
ભગવતીમાં શિકોતર આદો હોય એ મારા પૂરા બાપુને આપણે ખૂબ આનંદ કરાયો પણ જ્યારે આવી મોજ અમારા તારે કહેતા હો કે બાપ એ મારા પૂરા બાપુ અમને લોર એ તારા નામથી અમે તરીએ આજવા અને આયા કદાચ મારા પાળિયાના ઠાકર માં બધા ઓળખોળ હોય અને ઠાકર ને તમે કદાચ આજે સાંભળતા પણ હુરા બાપુ નો પ્રતાપ હતો એટલે મારો વિહળો ના થાય હો બાપ કાંઈક ભક્તિ જોવી એમ જ્યાં ત્યાં ઠાકર હાલી ન નીકળે અને આયા એ તો ભાવ જે ભક્તિ છે એ વડો વેજો પણ એનો ફોન પડ્યો છે ને એટલે આજે મારો પાળિયાનો ઠાકર ગોરૈયામાં આટો કરવા આવે છે હો બાપ આટો ફેરો કરો મારો ઠાકર હો બાપ અને ત્યારે આવે ત્યારે એ પીરી આવો તો કેટલી તું વારસા કેટલી તુમાર છે એ મારા હુરામાં બોલી વિનતી ને ફેરી આવો એ ફેરી આવો તો કેટલી તુમાર છે એ અમે વાટું જોવી છે વિહળના તને અમારા સાસુકીય પરિવાર આયા આવો માંડો રૂપો છે એટલે ફરમાઈશ આવી છે બાપાની આયા કદાચ મારા હુરા બાપુ સાક્ષાત જો હાંડીઓ લઈ અને આયા કડક ઉતરી જાય તારા બધા સમક્ષ સેવકો અમારા સાસુકીય પરિવાર અમારા રગિયા પરિવાર હું કે બાપુ કે એ વાલા મારા ઉટીએ છે યશવાર એ હેઠા ઉતરો ના એ વાલા મારા ઉટીએ છે યશવાર એ હેઠા ઉતરો ના એ દાદા ઘરે ભાટીઓ લઈને આવી જાઓ મારો પરિવાર મને સાસુકીય પરિવાર બોલાવે મને રગિયા પરિવાર બોલાવે અને જો બાપ જો કદાચ ઢોરિયામાં કોઈ દુઃખ પડે ને તેથી મને હુરા ભગત ને યાદ કરજો અને જો મારા પહેલા મારો વિહળો નાથ ન હોય તો મારી ભક્તિ નો કઈ બાબો એ હાલો મારો ઊંટીએ છે યશવાર હે ડાય ઉતરો ને તમારા ભાણેજનું જોવે વાટડી આયા કે થાબલેમાં અને એક રાઠોડમાં અને એ થાબલેમાં રાઠોડમાં એના ભાણિયા છે એને ઘરમાં એ ભાણેજનું જોવે તમારી વાટડી અને ઘરે ગામને આશીર્વાદ બાપા આપજો એ વાલા જોઈ તમારી હવે વાટડી એ વાલા જોઈ તમારી ઓલી વાટડી રે એ વિહળ વેલા તો હવે તમે આવજો રે ઠાકરનું નામ આવે ને હવે અમારે દૂધો બોજારો મને કહેજો પાળિયો તો ઠાકરનું નામ આવે ને ત્યારે અમારા 100 નો છોકરો એક પગે ઉભરી જાય એ મારા વિહળા નાથ ને મારા આપણા હુરાનો પ્રતાપ છે બાબા
એ ભલા આવો તો કેટલીક વાર છે જય સમીર જય સનાત રૂમાભાઈ હાકળ દો એ ઠાકોર જય સર્વે જય દાદા જય સિકોદર આવાજ મારા હુરા બાપુના નામ માટે જ્યારે કે અને ઈ કે ઘુમા એ ધન ધન્ય વિહળ તોરા નામ ને એ ધન ધન્ય સુરવીર તારા નામ ને માં શિકોતરે નામ લો કાયમના કાય બધા નિરાથી બેઠા છો અમે ભુવા એટલા ધોળા ને અમે એટલા ગાવી તમે બધા નિરાથી બેઠા છો પણ 2 મિનિટ થોડીક મહેનત શિકોતરના નામની કરો એટલે આપણે તાળી પાડી માં ભગવતીને પ્રાર્થના કરી માં શિકોતરને આના ભાદર